મોરબી ટંકારાના ધુવનગર નજીક આવેલા બારનાલા પાસે આજે વહેલી સવારે ટોરસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેના લીધે એકનું મોત નીપજ્યું હતું. હાઈવે પર આવેલા પુલિયા પર અકસ્માત સર્જાતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને લગભગ હાલ 5 કલાક અકસ્માતને વીતી હોવા છતાં ત્યાં ટ્રાફિક જામ જોવા મળી રહ્યું છે અને ટ્રાફિક પર કંટ્રોલ કરવા ટંકારા પોલીસ ટંકારા પાસેથી વાહનોને બીજા માર્ગ પર ડાયવર્ટ કરાયા હતા. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ ઓનલાઈન, મોરબી.